હાલો દોસ્તો, નમસ્કાર. બાપોદરા વ્લોગમાં સર્વે શ્વેતાજનોનું હાર્દિક સ્વાગત છે. જય હિન્દ, જય ભારત, જય લીરબાઈમાં. આજે આપણે ગામડાની મોજ માણીએ છીએ અને ગામડાની મહેરની મહેમાન ગતિ કેવી હોય છે એ જ આ વિશે આપણે જાણશું અને જોઈએ છે. તો આ રૂડા ને રળિયામણા ગામડા જ્યાં આપણે જઈએ તો આપણું મન મોહી જાય છે, આપણી નાનપણની યાદો તાજી થાય છે અને જે આંગણામાં આપણે હસતા રમતા અને ફરતા એ નાનપણ પાછું યાદ આવી જાય છે. એવા રૂડા ને રળિયામણા આ ગામડા આજે ખંડેર હાલતમાં જોવા મળે છે. એક દિવસ આ ગલીઓ, આ મકાનો, આમાં હસતા રમતા આપણા નાનપણ આપણે યાદ આવે છે. આજે આપણે જોઈએ છે કે આ જોવો, આપણા દાદીઓ આ મકાનમાં આપણે રહેતા અને ત્યારે કેવી મોજો માણતા. અને પહેલાંના જમાનામાં અહીંયા બધા મંદિરોએ બેસી અને રમતા ખેલતા આપણા નાનપણને તાજું કરે છે. આ આજે મોટપની મજા મને કડવી લાગે, કાગડા હાસે મને નાનપણ સાંભળે. આ વાત સત્ય છે કે આજે આપણે એક વખત ખાલી ગામડાની મુલાકાતે જઈએ છીએ, આપણા ખુદના ગામડે જઈએ છીએ, ત્યારે આપણે આખું ને સામે આપણો આખું નાનપણનો નજારો યાદ આવે છે. અને ત્યારે બસ આંખોમાં એક ભીની પાપણે આપણે કહી શકીએ કે હા, નાનપણ અને મારું રૂડું ને રળિયામણું ગામડું. આ પાણીના ગોરા મૂકવા પાણીયારા, આ ઉપરથી જોવો તમે, આ દેશી પણ મીઠાશ હતી. જે ભલે પૈસો નહોતો પણ દિલ મોટા હતા. અને મહેમાન ગતિની તો શું વાત જ કરવી. અરે હેતેથી જમાડે એ મારું રૂડું ને રળિયામણું ગામડું. અને એમાંય ભાઈ આપણે કહીએ છીએ કે મહેમાન ગતિ માણવી હોય તો વાહ ગામડાની. અને એમાંય મેરનો રોટલો, આહા, આ મારું ગામડું. બસ એટલું જ કહું તો હૈયું હરખતી ના માય. અને ભીની આંખોમાં પાપણે સમુદર છલકાય એવું મારું રૂડું અને રળિયામણું આ ગામડું. આ ગામડાની હરેક ગલીઓમાં તમને દેશી મોજ જ મળશે. અને આ એની મીઠાશ, એનો રૂડો ને રળિયામણો આવકારો હજી પણ હયાત છે. આ રસોડા, આ ઓરડા બસ આજે ખાલી પડ્યા છે. આ જુઓ તમે, મારું રૂડું ને રળિયામણું ગામડું. આ એની બધી સુંદરતા પહેલાંના બાર, એમાં પણ આહા, રૂડું ને રળિયામણું મારું એક ગામડું. તો મહેમાન ગતિની વાત કરીએ છીએ આપણે આ ગામડાની, તો આ એની ડિઝાઇનો, શોભા અને રૂડું ને રળિયામણી જોવો જોઈએ. આ ડિઝાઇનો અને આ શોભા અત્યારે તમને ગામડા સિવાય ના મળે. ને આ મહેમાન ગતિ અને મહેરનો રોટલો હેતેથી હૈયેથી ખવડાવે એ મારું ગામડું. અને વાહ, મોજ એટલે તો કંઈ ઘટે જ નહીં. તો ચાલો નિહાળીએ આપણે અને મોજ માણીએ અને જમી લઈએ. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ મારું રૂડું ને રળિયામણું ગામડું. થેન્ક યુ, આભાર, જય હિન્દ.